नमस्कार, आप देख रहे हैं एचबीएन न्यूज। गुजरात के विजयनगर तहसील के पोलो वन का नाम सुनते ही आपको अजीब सा लग सकता है, लेकिन इस क्षेत्र की सुंदरता देखते हुए साबरकांठा व आसपास के सभी जिलों के लोग इस क्षेत्र में जाने के लिए मजबूर हैं। वही पोलो वन मिनी कश्मीर के रूप में भी जाना जाता है। इस क्षेत्र की सुंदरता दिन प्रतिदिन बढ़ती ही जा रही है। कोरोना महामारी के बाद साबरकांठा जिले सहित आसपास के सभी जिलों के लोग पिछले 6 महीनों से मानसिक रूप से सीमित जीवन से तंग आ चुके हैं। मानव जीवन में नए जोश और उत्साह के लिए एक यात्रा की आवश्यकता है। साबरकांठा जिले के विजयनगर तहसील के क्षेत्र में पोलो नामक शहर के सालों पहले के पुराने अवशेष देखने को मिलता है। हालांकि आज भी जहां आधुनिक संस्कृति नहीं पहुंची है, तो किसी को पोलो वेडिंग पॉइंट का दौरा करना होगा। ये मिनी कश्मीर देखने के लिए कि प्राचीन अमूल्य धरोहर कितनी मूल्यवान है, वो तो देखने के बाद ही मालूम होगा। पोलो फॉरेस्ट के रूप में जाने जाने वाला ये क्षेत्र प्राकृतिक सुंदरता में इतना समृद्ध है कि इसे अब मिनी कश्मीर के रूप में जाना जाता है। इस क्षेत्र को 2013 से साबरकांठा जिला प्रशासन द्वारा दुनिया के सामने रखा गया था। हालांकि ये गुजरात का एकमात्र प्री वेडिंग पॉइंट है। प्री वेडिंग वीडियो के साथ साथ फोटोग्राफी के लिए हर दिन कई युगल कपल यहाँ आते हैं। कैमरामैन के लिए इस क्षेत्र में की गई फोटोग्राफी प्राकृतिक सुंदरता सहित है। झरने के झरने, लुढ़कने वाली पहाड़ियाँ, पृथ्वी की तरह के परिदृश्य, अमूल्य धरोहरों की झलक, प्राकृतिक परिदृश्य, पौराणिक जैन मंदिर और जैन देरासर के अवशेष आज भी इस क्षेत्र में देखे जा सकते हैं। सबसे पुराना मंदिर बिखरा हुआ है। यदि निकट भविष्य में विवाह करने वाले जोड़े के लिए सभी प्रकार के दृश्य एक ही स्थान से प्री वेडिंग या वीडियोग्राफी और फोटोग्राफी देखे जा सकते हैं। ये पोलो फॉरेस्ट मिनी कश्मीर है। कई पर्यटकों इस क्षेत्र मिनी कश्मीर का दौरा करते हैं और प्राकृतिक सौंदर्यता का आनंद लेने के बाद दूसरे पर्यटक या यात्रियों के साथ अपनी संतुष्टि व्यक्त करते हैं और दूसरों को भी यात्रा करने का सुझाव देते हैं। हालांकि गुजरात सरकार के पर्यटक संस्थान के साथ दूर से आने वाले पर्यटकों के लिए पूर्व सुविधाएं प्रदान करने के लिए इस मिनी कश्मीर क्षेत्र में एक टेंट सिटी स्थापित की गई है। टेंट सिटी के माध्यम से अन्य पर्यटकों को भी इस क्षेत्र में रात बिता सकते हैं और प्राकृतिक सौंदर्य का आनंद ले सकते हैं। खासकर बारिश के मौसम के बाद सर्दियों और गर्मियों में पूरे गुजरात के पर्यटकों सहित विवाहित जोड़े अपने फोटोग्राफरों और वीडियोग्राफरों के साथ इस क्षेत्र में रात बिताते हैं और रात के दृश्य को कैमरों में कैद करते हैं। ब्यूरो रिपोर्ट, एचबीएन न्यूज। અમે અહીં ગાંધીનગરથી પોળોના જંગલમાં 2 દિવસ માટે રોકાવા માટે આવ્યા છીએ। અહીંયા રાત્રિ રોકાણની પણ સગવડ છે અને રહેવા જમવા માટેની પણ સગવડ છે। એનું વાતાવરણ જે કાશ્મીરની ઉપમા આપે છે કવિ ઉમાશંકર જોશીએ, એ સાર્થક છે। અને અહીંયા આવવાથી અમારું મન ખૂબ જ પ્રફુલ્લિત થઈ ગયું છે। અને હવે આપણને એમ જ લાગે કે કોરોના જે મહામારી છે એના વચ્ચે ભાગદોડ ભર્યું જીવન ચાલી રહ્યું છે, તો આપણને એવું જ થાય કે અહીંયા જ આપણે રોકાઈ જઈએ। અને અહીંયા આવવાથી ખરેખર આપણને પોઝિટિવ ઉર્જા મળે છે તે ખરેખર। અને અહીંયા ભાવ પણ ખૂબ વ્યાજબી છે, જે દૂર દૂર આપણે આબુ કે કાશ્મીર ના જઈ શકતા હોય, પરંતુ અહીંયા કાશ્મીરનો જ એક લાહો છે। મારું નામ ડૉક્ટર ત્રીજા છે અને કાલે મારી બર્થડે છે, સો અમે લોકો અહીંયા મારી બર્થડે સેલિબ્રેટ કરવા આવ્યા છે વિથ ફેમિલી, સો આ એક સરપ્રાઈઝ હતું। પણ આ પોળો એક બહુ જ સરસ જગ્યા છે, જે અત્યારે બહુ જ સારી રીતે ડેવલપ કરી દીધી છે। અહીંયા જે પહાડો અને અત્યારે તો ચોમાસામાં જે સ્પેશિયલી ફોગ છે ને, તો બહુ જ સારો અત્યારે એક નેચર, એક એટમોસ્ફિયર ક્રિએટ થઈ રહ્યું છે। તો આઈ થિંક ગુજરાતીઓએ આઈ થિંક બહાર જવાની કંઈ જરૂર નથી, કે અત્યારે જેમને એવું હોય કે જે લોકોને કોરોનાના લીધે એવું હોય કે આઉટ ઓફ સ્ટેટ જવું એ થોડું ડેન્જરસ છે, તો તમે સ્પેશિયલી અહીંયા એકવાર તો આવી શકો કે તમને આબુ યા બીજે કાશ્મીર કે શિમલા કે ક્યાંય જવાની જરૂર ના પડે, પણ એના જેવો જ સેમ માહોલ તમને અહીંયા જોવા મળી જાય। તો બધા લોકોએ એકવાર અહીંયા જરૂર આવવું જોઈએ। આપને શું વિશેષતા લાગી? અહીંયા જે સ્પેશિયલી અત્યારે હાલ તો જે એટમોસ્ફિયર છે અને જે ઝરણા અહીંયા અત્યારે વહી રહ્યા છે, અને એના એમાં નાહવાનું, મસ્તી કરવાની, કૂદવાનું એ બધું, અને અહીંયા જે ટેન્ટમાં રહેવાનું છે, તો એ એકદમ પેલું જૂના જમાના ટાઈપનો માહોલ ક્રિએટ કરે કે જે અત્યારે બધાને રહેવું હોય કે પહેલાં લોકો કઈ રીતે રહેતા હતા, ટેન્ટમાં રહેવાનો એક્સપિરિયન્સ કેવો હોય, ટ્રેકિંગમાં લોકો એક્સપિરિયન્સ કરવા સ્પેશિયલી એ જતા હોય છે, અને અહીંયા બધું આર્ટિફિશિયલી ક્રિએટ કરી દીધું છે, સો તમને બધી જ અહીંયા સુવિધાઓ મળી શકે છે, અને જમવાનું બી સ્પેશિયલી બહુ સારું મળે છે, તો બધાએ આવવું જોઈએ એકવાર। ત્રીજા, ડૉક્ટર ત્રીજા પટેલ। કોરોના મહામારીના સમયગાળા દરમિયાન જે પ્રમાણે લોકડાઉનના સમયગાળો પસાર કર્યા બાદ આજે અમે સૌ કોઈ મિત્રો
અને ફેમિલી સાથે જે પ્રમાણે પોળો ફોરેસ્ટની જે કુદરતી સૌંદર્યની મજા માણવા અહીંયા સર્વે મિત્રો આવ્યા છે, અને ખાસ કરીને જે પ્રમાણે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એને ખરેખર ચાદર એક લીલી ચાદર ઓઢી હોય એ જોવામાં આવી રહ્યું છે. પોળો ફોરેસ્ટમાં જે પ્રમાણે ઝરણાનો ખડખડ અવાજ, પશુ પક્ષીઓની કલબલાટ અને પંખીડાઓનો મધુર અવાજ સાંભળીને આનંદભર્યો અનુભવાય છે. ખાસ કરીને હું સર્વે મિત્રોને વિનંતી કરીશ કે આપ સર્વે પણ અહીંયા જરૂરથી જરૂર આવો અને અહીંયા કુદરતી સૌંદર્યનો જે મજા માણવાની આનંદ છે એ ખૂબ જ સરસ છે. આપ સર્વે ને નમ્ર વિનંતી કરું છું કે આપ સર્વે એક વખત જરૂર આવો. પોલો ફોરેસ્ટ એક મિની કાશ્મીર તરીકે આ ગુજરાતમાં પ્રખ્યાત થયું છે અને ઘણા પર્યટકો આવતા હોય છે, અને સ્ટે માટે પોલો રિટ્રીટ રિસોર્ટમાં એકદમ નેચરલ વાતાવરણ છે જેમાં 200-500 કુદરતી વૃક્ષો છે અને કસ્ટમર સારા એવા શાંતિથી રહી શકતા હોય છે. ગુજરાતી ફિલ્મ, હિન્દી ફિલ્મ અને ગુજરાતી અને હિન્દી ફિલ્મ માટે પણ અહીંયા પોલો ફોરેસ્ટની અંદર ટુરિસ્ટ લોકો આવે છે અને ફોટો શૂટિંગ પ્રીવેડિંગ માટે સ્પેશિયલ આ પોલો ફોરેસ્ટ એક મિની કાશ્મીર તરીકે પણ પ્રખ્યાત છે. પોલોની અંદર 20 વર્ષથી ગાઈડ તરીકે નોકરી કરું છું. એમાં અલગ અલગ જે વિદેશથી લઈને કેટલાક પ્રવાસીઓ આવે છે એમને હું ગાઈડ કરું છું અને અલગ અલગ પોઈન્ટ ઉપર લઈ જાઉં છું. પોઈન્ટ ઉપર એમને એવી રીતે બતાવું છું કે અહીંયા છોટા મોટા ઝરણા છે, અહીંયા અલગ અલગ જે વૃક્ષો છે, અલગ અલગ કેટલાક જો બર્ડ્સ જે છે એવી રીતે એમને અલગ અલગ જગ્યા ઉપર નદીના જે કેટલીક જગ્યા ઉપર જે ધોધ ચાલુ હોય એ જગ્યા ઉપર પણ એમને બતાવું છું અને કેટલાક પહાડો ઉપરથી ધોધ ચાલુ હોય છે એવી જગ્યા ઉપર પણ એમને લઈ જાઉં છું અને વધુ પડતું એમને અલગ અલગ પોઈન્ટો હું બતાવું છું. ફોટો શૂટિંગ માટે અને ફોટો શૂટિંગ માટે પણ ઘણા બધા આવે છે લોકો, જે પ્રિવેડિંગથી લઈને ઘણા બધા માણસો અહીંયા હવે સંખ્યા વધી ગઈ છે એમની અને વધુ પડતા માણસો આ પોળોની અંદર આવે છે. એકતા કા રાજ ચલેગા, હિન્દુ મુસ્લિમ સાથ ચલેગા. મુશ્કિલ ઇસ રાહ મેં મુસ્કાન નહીં છોડુંગી, ઊંચાઈ કી ચાહ મેં સ્વાભિમાન નહીં છોડુંગી. મહુવા વિધાનસભા ક્ષેત્ર કે દોનો પ્રખંડ કે અંતર્ગત વિભિન્ન પંચાયતો મેં પિછલે 3 સાલો સે મેડિકલ કેમ્પ લગાકર લોગો કી સેવા મેં તત્પર. कोरोना जैसे महामारी को आए हुए 5 महीने हो गए जब शहर के सारे डॉक्टर और हॉस्पिटल बंद है, लेकिन इन्होंने इस संकट की घड़ी में भी लोगों की सेवा में लगे हुए हैं अपने अस्पताल के माध्यम से. पिछले 5 महीनों से कोरोना वायरस जैसे खतरनाक बीमारी से बचने के लिए लोगों के बीच साबुन मास्क का वितरण और लोगों के बीच घूम घूम कर इस बीमारी के खिलाफ सजग रहने की सलाह दी. महुआ विधानसभा क्षेत्र में मेडिकल कैंप के दौरान फ्री दवा का वितरण. क्यों करे विचार, ठीक तो है नीतीश कुमार. डॉक्टर आसमा परवीन, प्रदेश महासचिव जदयू बिहार, शभावी विधायक प्रत्याशी महुआ विधानसभा 126. संस्थान मिशा क्लिनिक प्राइवेट लिमिटेड, जौहरी बाजार, हाजीपुर, वैशाली.